गुड मॉर्निंग माय डियर स्टूडेंट्स, ओके आज आप केमिस्ट्री चैप्टर नंबर आप 3 स्टार्ट करें। चैप्टर नंबर 3 नाम जो है ये विद्युत रसायण विज्ञान है। विद्युत रसायण विज्ञान ने अपने अंग्रेजी में कही सकिए इलेक्ट्रोकेमिस्ट्री। हवे विद्युत रसायण विज्ञान जो आप नाम जो जुए तो અહીંયા બે વસ્તુ સંકળાયેલું હોય એવું આપણને લાગી શકે। એક વિદ્યુત સંકળાયેલું લાગે અને વિદ્યુત સાથે બીજો રસાયણ સંકળાયેલું લાગે। એટલે અહીંયા આપણે બે પ્રકારની પ્રક્રિયાનો આપણે અભ્યાસ કરીશું। એક પ્રક્રિયા છે કે જે વિદ્યુત ઊર્જાનું રાસાયણિક ઊર્જામાં નિર્માણ કરશે અને બીજી જે પ્રક્રિયા હશે એ રાસાયણિક પ્રક્રિયાનું વિદ્યુત ઊર્જામાં નિર્માણ કરશે। હવે અહીંયા જો આપણે વિદ્યુત રસાયણ વિજ્ઞાન જો આપણે જો જોઈએ तो रासायनिक ऊर्जा विद्युत ऊर्जा में थती प्रक्रिया जो आप लीए तो ये प्रक्रिया स्वयंस्फूरित है। स्वयंस्फूरित एटले आपणे शुं कही सकीए के जे आपमेळे थाय। ओके, प्रक्रिया करवा माटे आपणे ऊर्जा की जरूर पड़ती नहीं, बराबर। ज्यारे बीजी प्रक्रिया आपणे जो जोईए तो ये छे विद्युत ऊर्जा रासायनिक ऊर्जा में रूपांतरण। हवे विद्युत ऊर्जा रासायनिक ऊर्जा में रूपांतरण जे छे ए प्रक्रिया केवी छे, अस्वयंस्फूरित छे। एटले ज्यां सुधी आपणे एने विद्युत ऊर्जा एटले के इलेक्ट्रिक करंट, विद्युत प्रवाह ज्यां सुधी आपणे न आपीए त्यां सुधी आ प्रक्रिया थई शकशे नहीं। हवे आ बंने प्रक्रिया जे छे एना माटे आपणा बे जुदा जुदा प्रकारना कोषो छे। पहली जे प्रक्रिया जे स्वयंस्फूरित प्रक्रिया जे छे ए प्रक्रिया विद्युत रासायनिक कोष में जोवा मळे। विद्युत रासायनिक कोष एटले के सिम्पल घरे जे आपणे बराबर पेन्सिल ना सेल यूज करीए छे, पेन्सिल सेल यूज करीए छे, ए प्रक्रिया तमने रासायनिक ऊर्जा नुं विद्युत ऊर्जा में रूपांतरण लागशे के जेना द्वारा आपणे इलेक्ट्रॉनिक उपकरणों चलावी शकीए। इलेक्ट्रॉनिक उपकरणों जेवा के आपणे जोई शकीए के लाइक विडियो गेम, ओके, अथवा तो लाइक रिमोट ना सेल, अथवा तो एसी माटे ना रिमोट ना सेल, आ बधा सेल मां जे छे विद्युत रासायनिक कोष नो उपयोग थाय छे। इवन आपणी जे बेटरी छे, बराबर मोपेड नी बेटरी छे, ए बेटरी पर आपणे विद्युत रासायनिक कोषोनी आपणे वात करीशुं। ज्यारे विद्युत ऊर्जा रासायनिक ऊर्जा मां जो आपणे जो जोईए ए कोष जे छे ए कोष ने आपणे नाम शुं आपीशुं, विद्युत विभाजन कोष। अने विद्युत विभाजन कोष मां जे छे શું થશે, રાસાયણિક ઊર્જાનું સોરી વિદ્યુત ઊર્જાનું કેમાં રૂપાંતર થશે, રાસાયણિક ઊર્જામાં રૂપાંતર થશે। અને આવા કોષો જો આપણે જો જોઈએ તો કોઈ પણ આપણે નિષ્કર્ષણ કરીએ, તમે લોઅર સ્ટાન્ડર્ડમાં ભણ્યા જ હશે કે કોપરનું નિષ્કર્ષણ, ઝિંકનું નિષ્કર્ષણ, બરાબર, તો એ નિષ્કર્ષણ જે છે એ આપણે વિદ્યુત વિભાજન કોષ દ્વારા કરીએ છીએ, જેનાથી આપણે મોટી સંખ્યામાં આપણે ધાતુઓ, જુદી જુદી ધાતુઓનો આપણે શું કરી શકીએ, શુદ્ધ નિષ્કર્ષણ કરી શકીએ છીએ। ओके, तो विद्युत विभाजन कोष ए निष्कर्षण में आवशे। हवे आ बे कोषोनी आपणे वात करवानी छे, जेमां प्रथम आपणे विद्युत रासायनिक कोष उपर जईशुं अने त्यार पछी आपणे विद्युत विभाजन कोष उपर जईए। तो फ्रेंड्स, आपणे आजे आपणे फर्स्ट आपणे कोष उपर जईए अने ए कोष आपणे विद्युत रासायनिक कोषनी आपणे वात करीए। विद्युत रासायनिक कोष कया प्रकारनो हशे, बराबर, एनी रेखाकृति आपणे अहींया बतावी छे। हवे आ जो तमे रेखाकृति जो तमे जोशो तो रेखाकृति में तमने बे पात्र लागशे। बे पात्र लागशे एटले के आ जे आपणो कोष छे ए कोष बे भागमां वेचायेलो छे, बे भागमां वेचायेलो छे, जेमां एक भाग जे छे, बराबर, आ जे तमने आ जे एक भाग देखाय छे ए भागने आपणे अर्ध कोष कहेशो। शुं कहेशो, अर्ध कोष कहेशो, बराबर। अने आ जे बीजो जे भाग छे ए आपणो बीजो अर्ध कोष छे। આમ બે અર્ધ કોષો ભેગા થઈને આપણને એક સંપૂર્ણ કોષ મળશે, ઓકે, જે આપણો વિદ્યુત રાસાયણિક કોષ છે। ઓકે, હવે વિદ્યુત રાસાયણિક કોષમાં દાખલા તરીકે આપણે આ પ્રથમ અર્ધ કોષની વાત કરીએ તો પ્રથમ અર્ધ કોષમાં એક પાત્રમાં ZnSO4 નું જલીય દ્રાવણ ભરેલું છે। જલીય દ્રાવણ એટલે કે પાણીમાં બનાવેલું દ્રાવણ છે। જો આપણે પ્રમાણિત દ્રાવણ, પ્રમાણિત આપણે અર્ધ કોષ લેવો હોય તો અહીંયા આપણે 1 મોલર જલીય દ્રાવણ લઈ શકીએ, પણ અહીંયા બરાબર આપણે ZnSO4 નું શું લઈએ છે, જલીય દ્રાવણ લઈએ છે। અને એમાં આપણે એક ધાતુની પટ્ટી ડુબાડેલી છે જે ઝિંકની બનેલી છે, એટલે ZnSO4 ના જલીય દ્રાવણમાં આપણે ZN ની પટ્ટી ડુબાડેલી છે। ઓકે, અસત અહીંયા ડુબાડેલી છે, સંપૂર્ણ નથી ડુબાડેલી, અહીંયા અસત ડુબાડેલી છે।
એજ રીતે જો આપણે બીજા અર્ધકોષ ઉપર આપણે જઈએ તો બીજા અર્ધકોષમાં બીજા પાત્રમાં આપણે CuSO4 નું જલીય દ્રાવણ લઈએ છે અને CuSO4 ના જલીય દ્રાવણમાં આપણે અહીંયા Cu ની પટ્ટી અસતહ ડૂબાડેલી છે. અહીંયા જરા ધ્યાન રાખજો, આ વર્ડ ધ્યાન રાખજો, અસતહ ડૂબાડેલી છે. અહીંયા આપણે એને સંપૂર્ણ નથી ડૂબાડતા, અસતહ ડૂબાડેલી છે. હવે આનો જે બાકીનો જે ભાગ રહ્યો છે એ બાકીના ભાગને આપણે ધાતુના વાયર સાથે આપણે જોડીએ, ધાતુના વાયર વચ્ચે આપણે વોલ્ટમીટર પર રાખી શકીએ જેનાથી આમના વચ્ચેનો આપણને વોલ્ટેજ મળી શકે. ઓકે, તો ધાતુના વાયર ને વડે, ધાતુના વાયર વડે આપણે વોલ્ટમીટરને જોડીને બીજા ધાતુની પટ્ટી સાથે તેમને જોડવામાં આવે છે. એ સિવાય જો અહીંયા તમે કોઈ વિશિષ્ટ રચના જો અહીંયા જો જોઈ શકો તો એક તમને યુ આકારની ઉલટી રચના જોવા મળશે. કેવી? યુ આકારની ઉલટી રચના. અહીંયા તમને આ જે તમને જે થોડો ડાર્ક ભાગ જે દેખાય છે એ યુ આકારની ઉલટી રચના છે. આ યુ આકારની ઉલટી રચનાને આપણે ચાર્ટ શેડો કહેશું. ચાર્ટ શેડો ના આ જે ભાગ જે છે જેમાં આપણે બરાબર ઋણું પૂંગળું આપણે મૂકી શકીએ અને આ જે બાકીનો જે ભાગ જે છે એ ક્યાં તો આપણે NH4NO3 અથવા તો આપણે KNO3 નો આપણે અહીંયા દ્રાવણ લઈ શકીએ. ઓકે, તો આ રીતે તમારો એક સંપૂર્ણ કોષ તૈયાર થાય છે. ઓકે, ચાલો તો સંપૂર્ણ કોષ તમને ખબર પડશે. તો સંપૂર્ણ કોષ બે ભાગમાં વહેંચાયેલો છે જેમાં એક ભાગમાં આપણે શું લેશું? વિદ્યુત વિભાજક દ્રાવણ લેશું. ઓકે, અને એના અંદર યોગ્ય ધાતુની પટ્ટી ડૂબાડી દઈશું. એવી રીતે આપણે બીજો અર્ધકોષ પણ તૈયાર કરીશું. આ બંને અર્ધકોષો જે છે ઓકે એને આપણે ધાતુના વાયર વડે વોલ્ટમીટર સાથે જોડીશું અને આ બંને વિદ્યુત વિભાજ્ય કોષો જે છે જેને આપણે ક્ષારક શેઢું વડે જોડીએ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે જો ધાતુની પટ્ટીઓને જોડીએ જે છે એને આપણે વાયર વડે જોડીએ છે અને એ બાહ્ય જોડાણ છે, એ બાહ્ય જોડાણ છે. જ્યારે વિદ્યુત રસાયણિક કોષને જ્યારે સોરી વિદ્યુત વિભાજ્ય દ્રાવણને આપણે જોડીએ છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણને જો આપણે જોડીએ છે તો એને ક્ષારક શેઢ વડે જોડીએ છે. એટલે જો ક્વેશ્ચન પૂછાય કે વિદ્યુત વિભાજ્ય દ્રાવણને જોડવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે તો ક્ષારક શેઢનો ઉપયોગ કરવામાં આવે અને બાહ્ય અર્ધકોષોને જોડવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે તો ધાતુના વાયરનો આપણે ઉપયોગ અહીંયા કરીશું. ઓકે, હવે આ જો અર્ધકોષોને આપણે બનાવીએ અને આને જો આપણે જોડીએ અને જોડીને આપણે આને થોડા સમય માટે રાખી મૂકીએ તો આ જે વજન કરેલી જે ઝિંકની પટ્ટી અને સીયુની પટ્ટી જે છે એના વજનમાં ફેરફાર થયેલો તમને જોવા મળશે. હવે ફેરફાર થયેલો જોવા મળશે એટલે કે ઝિંકની જે પટ્ટી જે છે, આ ઝેડની જે પટ્ટી જે છે એ ઝેડની પટ્ટીના વજનમાં ઘટાડો થયેલો જોવા મળશે, જ્યારે કોપરની પટ્ટીના વજનમાં તમને વધારો થયેલો જોવા મળશે. હવે આ ઝિંકની પટ્ટીમાં ઘટાડો કેમ થાય અને કોપરની પટ્ટીમાં વધારો કેમ થાય એ વસ્તુ આપણે સમજવા જેવું છે. ઓકે, એ વસ્તુ આપણે સમજવા જેવું છે. હવે ઝિંકની પટ્ટીમાં અહીંયા ઘટાડો શા માટે થયો હશે? તો ઝિંકની પટ્ટી પર ઘટાડો જે છે એ અહીંયા ઓક્સિડેશન પ્રક્રિયાનું સૂચન કરે છે, જ્યારે કોપરની પટ્ટીમાં જે વધારો જે થાય છે એ રિડક્શન પ્રક્રિયાનું સૂચન કરે છે. હવે આ કઈ રીતે શક્ય બને, આ કઈ રીતે શક્ય બની શકે? સપોઝ ઝિંકની પટ્ટી ઉપર ઓક્સિડેશન પ્રક્રિયા થાય તો ઓક્સિડેશન પ્રક્રિયામાં આ જે ધાતુ પરમાણુ જે ઝેડન સ્વરૂપે છે એ વિદ્યુત રસાયણમાં જઈને Zn2+ બનશે. Zn2+ બનીને એ આમાંથી બે ઇલેક્ટ્રોન મુક્ત કરશે અને બે ઇલેક્ટ્રોન બરાબર એ ધાતુની પટ્ટીને આપશે અને Zn2+ દ્રાવણમાં જશે. મેં જે કહી રહ્યો છું એ વસ્તુ સમજાવું અહીંયા. Zn નું અહીં ઓક્સિડેશન થાય છે. ઓક્સિડેશન એટલે તમને ખબર ઇલેક્ટ્રોન મુક્ત થાય એટલે Zn જે છે એ શું કરશે? તો Zn ઓક્સિડેશન પ્રક્રિયા કરીને Zn2+ બનાવશે. એટલે આ જે આપણો સોલિડ જે છે એ જલીય દ્રાવણમાં જઈને એક્વિયસ બનશે અને પટ્ટીને એ બે ઇલેક્ટ્રોન આપશે. ઓકે, હવે આ જે બે ઇલેક્ટ્રોન જે છે એ પટ્ટીને મળતા આ બે ઇલેક્ટ્રોન જે છે એ બાહ્ય પરિપથ દ્વારા એ ક્યાં જશે? તો બાહ્ય પરિપથ દ્વારા એ કોપરની પટ્ટી ઉપર જશે. કોપરની પટ્ટી ઉપર જશે તો કોપરની પટ્ટી જે વિદ્યુત વિભાજ્ય દ્રાવણ સાથે સંકળાયેલી છે તો આ જે તમારું વિદ્યુત વિભાજ્ય દ્રાવણ છે એમાં Cu2+ છે. આ Cu2+ શું કરશે? તો આ જે પટ્ટી ઉપર આવેલા બે ઇલેક્ટ્રોન જે છે એ બે ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરશે
બે ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરીને Cu2+2 ઇલેક્ટ્રોન ગિવસો બનાવશે Cu, અને એ જે Cu જે છે એ Cu આ જે તમારી પટ્ટી જે છે પટ્ટી ઉપર શું થશે જમા થશે. હવે બે ઇલેક્ટ્રોન મેળવે મતલબ કે આ પ્રક્રિયા કઈ પ્રક્રિયા થશે? રિડક્શન પ્રક્રિયા થશે. એટલે અહીંયા Zn, અહીંયા જો આપણે જોઈએ તો Zn દ્રાવણમાં જતો હોવાથી Zn ની પટ્ટીનું વજન ઘટશે, જ્યારે અહીંયા કોપર બરાબર બનતો હોવાથી ધાતુની પટ્ટી ઉપર બનતો હોવાથી અહીં બરાબર કોપરની પટ્ટીનું વજન વધશે. હવે ઓક્સિડેશન પ્રક્રિયામાં અહીંયા જો આપણે જો જોઈએ તો દ્રાવણમાં Zn2+ જશે, એટલે ZnSO4 નું દ્રાવણ ધન વિદ્યુતભારી બનશે. બે ઇલેક્ટ્રોન કોને મળશે? એનોડને. પરિણામે અહીંયા જે તમને એનોડ મળશે, અહીંયા જે તમને એનોડ મળશે એના પાસે બે ઇલેક્ટ્રોન વધારે છે. પરિણામે એ કયો વિદ્યુતધ્રુવ બનશે? ઋણ વિદ્યુતધ્રુવ બનશે. હવે એ જ રીતે અહીંયા આપણે જો જોઈએ તો Cu2+ અહીંયાથી બે ઇલેક્ટ્રોન મેળવે છે બરાબર, અને Cu2+ અહીંયા જમા થાય છે. Cu2+ જો જમા થતો હોય, જો પ્લસ વિદ્યુતભાર જમા થતો હોય તો અહીંયા આપણે એને પ્લસ લખીશું. ઓકે, અહીંયા આપણે પ્લસ લખીશું અને પ્લસ એ તમારો શું બનશે? કેથોડ બનશે. હવે આ સંપૂર્ણ ઘટનાનો આપણે અભ્યાસ કરતા એક વસ્તુ આપણને ખબર પડે છે કે પ્રક્રિયા દરમિયાન એક એનોડ ઋણ વિદ્યુતભારી બને છે અને કેથોડ ધન વિદ્યુતભારી બને છે, અને એની કમ્પેરિઝનમાં જ્યારે આ ઋણ વિદ્યુતભારી બનશે ત્યારે અહીંયા Zn2+ વધારાનો હોવાથી દ્રાવણ ધન વિદ્યુતભારી બનશે, અને અહીં Zn Cu2+ અહીંયા જમા થતો હોવાથી અહીંયા રહી ગયેલો SO42- બરાબર, એટલે કે દ્રાવણ ઋણ વિદ્યુતભારી બનશે. આ વસ્તુ મેં એક વાર ફરી પાછું સમજાવ, શું કહેવા માંગુ છું, Zn અહીં ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવી Zn2+ દ્રાવણમાં જાય છે, એટલે અહીં દ્રાવણ તમારું ધન વિદ્યુતભારી બને છે અને અહીં Cu2+ ઓકે એ બે ઇલેક્ટ્રોન મેળવીને અહીંયા Cu સ્વરૂપે જમા થાય છે, તો દ્રાવણમાં શું રહી જશે? SO42-, ને SO42- પર વિદ્યુતભાર શું છે? ઋણ, ને ઋણ વિદ્યુતભાર હોવાને કારણે આ તમારું દ્રાવણ શું બનશે? ઋણ વિદ્યુતભારી બનશે. હવે ક્વેશ્ચન એ અરાઇઝ થશે કે સપોઝ આ પ્રક્રિયા એક વખત પૂર્ણ થાય, તો દ્રાવણ આ ઋણ વિદ્યુતભારી બનશે અને આ દ્રાવણ ધન વિદ્યુતભારી બનશે. જો આવું શક્ય થાય તો ફરી બીજી વખત જ્યારે પ્રક્રિયા થશે ત્યારે Zn2+ દ્રાવણમાં જઈને અહીંયા જે બે ઇલેક્ટ્રોન મળશે એ બે ઇલેક્ટ્રોન જ્યારે અહીંયા આવશે ત્યારે દ્રાવણ શું છે? ઋણ વિદ્યુતભારી. ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર પણ શું છે? ઋણ. હવે તમે કહી શકો કે જો આનો વિદ્યુતભાર પણ ઋણ હશે, દ્રાવણ પણ ઋણ હશે, તો શું આ બે ઇલેક્ટ્રોન અહીં જઈ શકશે? તો જો ઋણ વિદ્યુતભારી જો રહેશે દ્રાવણ, તો બે ઇલેક્ટ્રોન બરાબર અહીંયા જવા શું છે? મુશ્કેલ છે, કેમ કે આપણને ખબર છે સમાન વિદ્યુતભારો વચ્ચે શું થાય છે? અપાકર્ષણ. અપાકર્ષણ થવાને લીધે આ બે ઇલેક્ટ્રોન અહીંયા જઈ શકશે નહીં. ઓકે, સપોઝ બે ઇલેક્ટ્રોન ન જાય બરાબર, તો આ પ્રક્રિયા અહીંયા જ અટકી જશે, પણ પ્રક્રિયા તો અહીંયા કન્ટિન્યુ થાય છે. જો પ્રક્રિયા અહીંયા કન્ટિન્યુ થાય તો અહીં પ્રક્રિયા ચલાવવા માટે અહીં કોઈક વસ્તુ છે, અહીંયા આપણે કંઈક વસ્તુ જોડેલું છે કે જે અહીંયા દ્રાવણોને તટસ્થ કરે છે. અહીંયા દ્રાવણોને તટસ્થ કરે બરાબર, એવું અહીંયા શું જોડેલું છે તમે કહી શકશો? તો જો તમે વિચાર કરશો તો અહીં આપણે એક ભાગની વાત નથી કરી, અને એ જે નથી ભાગની વાત કરી એ કયા ભાગ છે? શાર્ક સેટુ જે છે એ અહીં વિજભારોનું સંતુલન કરવાનું કાર્ય કરે છે. એટલે કે શું થશે? તો પ્રથમ જ્યારે પ્રક્રિયા થશે બરાબર, અને આ દ્રાવણ ધન વિદ્યુતભારી બનશે અને આ દ્રાવણ ઋણ વિદ્યુતભારી બનશે, તો ક્ષારક સેતુ શું કરશે? તો ક્ષારક સેતુ જે છે અહીંયાનો જે ઋણ વિદ્યુતભાર છે એટલે કે SO42- જે છે એ SO42- વહન કરીને ક્ષારક સેતુ દ્વારા વહન કરીને બરાબર એ ક્યાં આવશે? આ દ્રાવણમાં આવશે. જો સપોઝ એ આ દ્રાવણમાં જો અહીંયા આવે બરાબર, તો આનો કેટલો વિદ્યુતભાર છે? +2. આનો કેટલો વિદ્યુતભાર છે? -2. તો આ -2 વિદ્યુતભાર જ્યારે આ +2 પર જશે ત્યારે આ દ્રાવણને શું કરશે? તટસ્થ કરશે. સેકન્ડ, આના પર વધારાનો ઋણ વિદ્યુતભાર હતો, પણ એ ઋણ વિદ્યુતભાર તો ક્યાં ગયો?
આ પાત્રમાં ગયો બરાબર પરિણામે આ પણ શું થયું તટસ્થ થયો તો આપણે અહીંયા કહી શકીએ કે ક્ષાર્ટ સેતુ જે છે એ વિજભારને બરાબર બંને વિજભારને શું કરવાનું કાર્ય કરે છે તટસ્થ કરવાનું કાર્ય કરે છે અને આ પ્રક્રિયા બરાબર શું થશે કન્ટિન્યુ થતી રહેશે બરાબર અને અહીંયા ZN વપરાતો જશે અને અહીંયા કોપર બનતો જશે અને જેમ જેમ આ પ્રક્રિયા થતી જશે તેમ તેમ ઇલેક્ટ્રોનનો પ્રવાહ તમને એનોડ થી કઈ તરફ મળશે કેથોડ તરફ મળશે ઓકે હવે ઇલેક્ટ્રોનનો પ્રવાહ તમને એનોડ થી કેથોડ તરફ મળે પણ જરા ધ્યાન રાખજો વિદ્યુત પ્રવાહની દિશા હંમેશા ઇલેક્ટ્રોનના પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોય છે ઇલેક્ટ્રોનના પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે કે ઇલેક્ટ્રોનની દિશા જો તમને આબાહી મળતી હોય એટલે કે ઇલેક્ટ્રોન આ દિશામાં જો ગતિ કરતો હોય તો વિદ્યુત પ્રવાહ ધ્યાન રાખજો વિદ્યુત પ્રવાહ એની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે એટલે જો MCQ માં ક્વેશ્ચન પૂછાયો કે ઇલેક્ટ્રોનની દિશા કઈ તરફ તો ઇલેક્ટ્રોનની દિશા આપણે મિત્રો કહેશું એનોડ થી કઈ તરફ કેથોડ તરફ કહેશું અને જો તમને વિદ્યુત પ્રવાહની દિશા કીધી તો વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ હશે તો કેથોડ થી કઈ તરફ હશે એનોડ તરફ હશે ઓકે અને આ રીતે આપણો એક વિદ્યુત રસાયણિક કોષ નિર્માણ થાય છે ઓકે તો વિદ્યુત રસાયણિક કોષની રચના આ બરાબર આ રીતે છે આઈ હોપ યુ કેન અન્ડરસ્ટેન્ડ ઓલ ધીસ થિંગ્સ ઓકે અને અહીંયા વિદ્યુત રસાયણિક કોષનો વિડીયો મેં પૂર્ણ કર્યો છું ઓકે